કહેવાય છે કે ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તેમની મનપસંદ વસ્તુઓ પ્રસાદ રૂપે ધરવામાં આવે તો માતા લક્ષ્મીની કૃપા હંમેશા આપણા પરિવાર પર બની રહે છે અને ધનલક્ષ્મી વૈભવનો હંમેશા ઘરમાં વાસ રહે છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એ રીતે વેરાયટી તૈયાર થશે કે જેને તમે પ્રસાદના રૂપમાં ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજીને ધરાવી શકો છો અને પ્રસાદના રૂપમાં ફેમિલીને પણ ખવડાવી શકો છો. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે અહીંયા આપણે મેજરિંગ કપથી 2 કપ જેટલા મખાના લેશું અને ગ્રામમાં જોઈએ તો આ મખાના 100 ગ્રામ જેટલા હશે. જનરલી મખાના ડ્રાયફ્રૂટ્સની દુકાને મળી રહેતા હોય છે, પણ આજકાલ તો નાની મોટી પ્રોવિઝન સ્ટોરમાં પણ મળી જાય છે. અને આ મખાના આ રીતે પોપકોર્નની જેમ એકદમ સોફ્ટ હોય છે. જો અત્યારે આપણે દબાવીએ ને તો સમજાઈ જ જશે કે એકદમ પોચા છે, ભૂકો નથી થતા. તો આ મખાના થોડા ક્રિસ્પી થઈ જાય અને દબાવતા ભૂકો થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસની ફ્લેમ પર ચલાવી અને શેકી લઈશું. એન્ડ હા, આ મખાનાની અંદર ઘણીવાર સમય રહેતા થોડી નાની મોટી જીવાત કે કોઈ પણ પ્રકારના ખરાબી આવી જતી હોય છે. તો ખાસ ચેક કરવાનું કે કોઈ ખરાબી નથી ને, એ ચેક કર્યા બાદ જ ઉપયોગમાં લેવા. હવે આ રીતે આપણે મખાના થોડા ગોલ્ડન કલર પણ આવી ગયા છે અને ચેક કરતાં એકદમ ભૂકો થઈ જાય છે. જો તો મતલબ મખાના એકદમ સરસ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી મખાના ઝડપથી ઠંડા થઈ જાય, કારણ કે આ મખાનાને ઠંડા કરવા જરૂરી છે. એ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ ફરીથી ગેસ ઉપર કરીશું. તો મેં જે કપથી મખાના લીધા છે ને તે જ કપથી 2 કપ જેટલું દૂધ લેશું અને એમએલથી જોઈએ તો લગભગ 500 ml દૂધ છે. અડધા લીટર જેટલું આપણે દૂધ લીધું છે અને અહીંયા એકદમ સિમ્પલ દૂધ લીધું છે. મલાઈવાળું કે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ મેં નથી કર્યો. એકદમ પાતળા દૂધમાંથી આજની વેરાયટી તૈયાર કરશું તો પણ એકદમ સારી બનશે. તો આ દૂધને હવે આપણે ગરમ કરીશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. અહીંયા થોડા કેસરના ધાગા ઉમેરું છું, કારણ કે આપણે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે જે રોયલ વસ્તુ તૈયાર કરીએ છીએ તેના માટે કેસર મને યોગ્ય લાગે છે ઉમેરવું. જો કે ના હોય તો ઓપ્શનલ છે, સ્કીપ કરી શકો છો. હવે આપણે આ રીતે ચલાવી અને દૂધને ગરમ કરીશું. અહીંયા દૂધને બાળવાની કોઈ જરૂર નથી, અડધું કરવાની જરૂર નથી, ઉકાળવાની જરૂર નથી. માત્ર 1-2 ઉફાણ આવે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે દૂધને. અને મીઠાશ માટે હું અહીંયા મિશ્રીનો ઉપયોગ કરું છું, કારણ કે પ્રસાદ માટે ખાંડ કરતાં મિશ્રી મને પરફેક્ટ લાગે છે અને જે યોગ્ય પણ છે. તો મેં મિશ્રીનો ઉપયોગ કર્યો છે અને ચમચીથી જોઈએ તો 4-5 ચમચી જેટલી સાકર હતી. કપથી જોઈએ તો 1/4 કપ જેટલી, એટલે કે જે કપથી દૂધ લીધું હોય ને તેના ચોથા ભાગની સાકર લીધી છે. હવે એ માત્ર સાકર ઓગળે અને થોડું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મખાનાને ચેક કરીએ ને તો મખાના પણ ઠંડા થઈ ગયા છે. તો હું અહીંયા લગભગ 1 કપ જેટલા મિક્સર જારમાં ઉમેરું છું અને 1 કપ જેટલા મખાનાને એમ જ રાખી દઉં છું. સાથે સારા ફ્લેવર અને ટેસ્ટ માટે અને આપણી વેરાયટીને રોયલ ટેસ્ટ આપવા માટે 1/4 કપ જેટલા કાજુ લીધા છે. કાજુ ઉમેરવા ઓપ્શનલ છે, પણ સારા ટેસ્ટ, સારા લુક માટે અને રોયલ ટેક્સચર આપવા માટે ઉમેરેલા છે. સારી ફ્લેવર માટે 3 એલચી ઉમેરી દઉં છું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લઉં છું. આપણે આને સતત ચલાવવાનું નથી, મિક્સરને ચાલુ બંધ કરીને આપણે પાવડર તૈયાર કરવાનો છે. તો જ આ રીતે પાવડર તૈયાર થશે, નહીં તો તેમાંથી ઓઇલ રિલીઝ થવા લાગશે અને એક પેસ્ટ જેવું બની જશે. તો ખાસ પાવડર બને એ ખાસ જોવું. અને હવે આ પાવડરને આપણે ગરમ દૂધમાં ઉમેરી અને સતત ચલાવીશું, જેથી ગાંઠા ના પડે. અને આ રીતે પાવડર ઉમેર્યા બાદ આપણે ધીમા ગેસની ફ્લેમ પર 1-2 મિનિટ જ કૂક કરવાનું છે. તેમ છતાં આપણી આ વેરાયટી થીક થઈ જશે. હવે આ વેરાયટીને તમે રબડીનું નામ આપો કે ખીરનું નામ આપો, ચોઈસ તમારી પાસે રહેશે. જો કે તમે મને સજેશન પણ આપી શકો છો કે આ વેરાયટીને ખીરનું નામ આપી શકાય કે રબડીનું નામ આપી શકાય. હવે આપણે જે આખા શેકેલા મખાના રાખ્યા હતા ને તે પણ ઉમેરી દઈશું સારા લુક માટે. જો કે અંદર પાવડર તો છે જ, પણ લુક સારો આવે એટલા માટે. હવે થોડીવાર આ રીતે મિક્સ કરશું અને લગભગ 1-2 મિનિટ માટે કૂક કરશું. એક બે મિનિટ પછી આપણી જે વેરાયટી છે તેની ઉપર રહેલા મખાના એકદમ ફૂલી ગયા છે અને ટેક્સચર પહેલાં કરતાં થોડું થીક આવી ગયું છે. તો હવે આ વેરાયટી ઓલમોસ્ટ રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ વેરાયટીને નીચે ઉતારી લઈશું.
આ વેરાયટીને તમારે ઠંડી કરીને પણ જો પ્રસાદમાં લેવી હોય તો લઈ શકો અને ગરમા ગરમ પણ લઈ શકો, પણ જો પ્રસાદમાં લેતા હોય તો માત્ર આ વરાળ નીકળે ત્યાં સુધી ઠંડી કરજો. ફ્રીજમાં રાખ્યા વગર રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડી કરી પ્રસાદમાં ધરી શકો છો. અને કોઈ પણ વ્યક્તિને જો ખવડાવવા માગતા હોય આવી રોયલ વસ્તુ તો પણ તમે ઠંડી પણ ખવડાવી શકો એન્ડ ગરમ પણ ખવડાવી શકો, ચોઈસ તમારી પાસે છે. હવે થોડા ડ્રાય ફ્રૂટ્સ એટલે કે હું પિસ્તાની સ્લાઇસ લઉં છું, તેને આ રીતે ગાર્નિશિંગમાં યુઝ કરું છું. તમે ના યુઝ કરવી હોય તો સ્કીપ કરી શકો છો, ઓપ્શનલ છે. પણ રોયલ વેરાયટીમાં રોયલ વસ્તુ ઉમેરવાથી વધુ ટેસ્ટફુલ વેરાયટી તૈયાર થાય છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. સર્વ કરતાં જ તમને તેનું ટેક્સચર સમજમાં આવી જ ગયું હશે કે કેટલી પરફેક્ટ થિકનેસ સાથે આપણી વેરાયટી તૈયાર થઈ છે. એન્ડ ટેસ્ટ તો ગાઈઝ અમેઝિંગ બને છે. તમે જરૂર ટ્રાય કરજો, પ્રસાદમાં પણ બનાવજો એન્ડ ફેમિલી માટે પણ તમે બનાવી શકો છો. આવી રોયલ વસ્તુ તેમને ખવડાવીને તેમનું દિલ પણ જીતી શકો છો. તો તૈયાર છે માતાજીની ફેવરિટ મનપસંદ રોયલ મખાના ખીર. તમને શું લાગે છે, શું નામ આપવું જોઈએ, મને કોમેન્ટમાં જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.